હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે તમારા માટે કોઈ રેસીપી લઈને નથી આવી, પણ ફ્રેન્ડ્સ દરેક ગૃહિણીનો મૂંઝવતો પ્રશ્ન દૂર કરવા આવી છું। આજે આપણે ઘરઘંટીની પૂરી માહિતી જોશું। ઘરઘંટીમાં લોટ કઈ રીતે દળવો, ઘંટીની સફાઈ કઈ રીતે કરવાની અને ઘંટીની જાળવણી કઈ રીતે કરવાની। ઘણા લોકોને એવું બને છે કે ઘંટીમાં લોટ દળે એટલે ઘરઘંટીમાંથી લોટ બહુ જ બહાર ઉડતો હોય છે, પણ આજે હું તમને એવી બધી નાની નાની ટિપ્સ જણાવીશ જેનાથી તમે ઘંટીમાં ગમે એટલો લોટ દળશો તો પણ તમારો લોટ બહાર નહીં ઉડે અને ઘંટીની એકદમ સારી રીતે તમે સાચવણી કરી શકશો। તો ચાલો જોઈએ। અહીંયા મારી પાસે ઘરઘંટી છે, તો પહેલા તો ઘરઘંટીની જાળીની માહિતી જોશું। તો આ ઘંટીમાં આપણે 7 જાળી આવે છે અને જાળીનો કઈ રીતે ઉપયોગ કરવો એની માહિતી તમને આ રીતે ઘંટીના ઉપર જે ઢાંકણ હોય છે એમાં આપેલું હોય છે। તમે 0 નંબરની જાળીમાં એકદમ ઝીણો લોટ દળી શકો છો, પછી 1 નંબરની જાળીમાં તમે ઝીણો મીડિયમ લોટ દળી શકો છો, 1.5 નંબરની જાળીમાં મીડિયમ લોટ, 2 નંબરની જાળીમાં તમે સામાન્ય કકરો લોટ દળી શકો છો, જેમાં તમે ભાખરી કે લાડવા બનાવવા હોય તો એના માટેનો સામાન્ય કકરો લોટ દળી શકો છો। 3જા નંબરમાં ઘઉં, જુવાર અને બાજરી, ચણાની દાળ, મકાઈ અને ચોખા એ બધાનો તમે ઈડલી કે ઢોકળાનો લોટ દળવો હોય તો એના માટે તમારે 3 નંબરની જાળીનો ઉપયોગ કરવાનો। તમે ધાણા, જીરું, ખાંડ કે મીઠું દળવા માંગતા હોય તો 4 નંબરની જાળીનો ઉપયોગ કરવાનો અને લાપસી માટે જો તમારે ઘઉં દળવાના હોય તો 5 નંબરની જાળી વાપરવાની અને તમારે હાંડવો કે ઉપમા બનાવવા માટે લોટ દળવો હોય ને તો 6 નંબરની જાળી વાપરવાની। આ રીતે ઘંટીનું ઢાંકણમાં માહિતી આપેલી જ હોય છે, તો એ માહિતી પ્રમાણે તમારે જાળીનો ઉપયોગ કરવાનો। તો જાળી અત્યારે સાઈડ પર રાખી દેશું અને ઘંટીમાં આપણે લોટ દળવામાં કઈ સાવચેતી રાખવી એ હું તમને જણાવું છું। ઘંટીમાં તમારે લોટ દળતા પહેલા અંદર આપણે જે ઘંટીની અંદર આ રીતના એક કોઠી આવે છે કે મોટો ડબ્બો ગણો, અને ડબ્બાની ઉપર આ રીતે એક રીંગ હોય છે ને રીંગ ઉપર આ રીતે કાપડની કોથળી ચડાવેલી હોય છે। આ કોથળીમાં છે ને ઉપર ચડાવવાનો ભાગ છે એ નાનો હોય છે અને રીંગમાં ફિટ કરવાનો ભાગ મોટો હોય છે। તો આ રીતે આપણે રીંગને પલટાવી લેવાની અને રીંગ ઉપર જે આ મોટો રબરવાળી ભાગ છે ને એ ચડાવી દેવાનો। તો અહીંયા જુઓ કે આ ભાગ છે ને મેં રીંગ ઉપર એકદમ સરસ ફિટ કરી લીધો છે। હવે જે આ રીંગનો ભાગ છે ને આપણે આ ડબ્બા ઉપર મૂકવાનો અને અહીંયા આ રીતે 4 ચાપડા આપેલા હોય છે, તો આ ચાપડા આપણે કોઠીને એકદમ સરસ ફિટ કરી દેવાના। ઘણી વખત એવું બનતું હોય છે કે જો આ ચાપડો તમે બરોબર ફિટ કરેલો ના હોય ને તો પણ તમારે ઘંટીમાં લોટ દળવા ટાઈમે લોટ બહાર ઉઠશે। આ વાતનું ધ્યાન રાખવાનું કે ચાપડા બરોબર ફિટ કરી દેવાના। અહીંયા મેં 4 ચાપડા ફિટ કરી દીધા છે। હવે અહીંયા જે ડબ્બોને આપણે ઘંટીની અંદર મૂકતા પહેલા એમાં એક ન્યૂઝપેપર રાખી દેવાનું। આ રીતે ન્યૂઝપેપર રાખવાનું કારણ શું છે, ઘંટીમાં દળવા ટાઈમે થોડો ઘણો લોટ પણ જો નીચે ઢોળાશે ને તો એ તરત જ ન્યૂઝપેપર ઉપર ઢોળાશે અને ઘંટી સાફ કરવા ટાઈમે તમારે બિલકુલ તકલીફ નહીં પડે। ન્યૂઝપેપર ઉપર ઢોળાયેલો લોટ તમે આરામથી આ રીતે ભેગો કરી અને બહાર લઈ શકો છો, જેથી તમારો લોટ પણ વેસ્ટ નહીં જાય અને તમારી ઘંટી પણ ખરાબ નહીં થાય। તો હવે આપણે જે આ ડબ્બામાં રીંગ ચડાવેલી છે એ અંદર મૂકી દેશું અને જે રબરવાળો નાનો ભાગ છે એ નાના ભાગને આપણે આ ઉપરની જાળી હોય છે ને એ જાળીમાં એકદમ સરસ ફિટ કરી દેવાનો। હવે અહીંયા તમે જુઓ કે આ રબર મેં ઉપર ફિટ કરી દીધું છે। હવે તમને લોટ ઉડવાનું બીજું કારણ જણાવું। આ રબર થોડું ઢીલું થઈ ગયું હશે ને તો પણ આની અંદરથી લોટ બહાર ઉડશે, એટલે ટાઈમે તમે 2-4 મહિને આ જે આપણી કોથળી છે ને કાપડની એની આપણે રબર બદલી નાખવાનું। માપનું રબર તમે રાખશો ને તો તમારો લોટ ક્યારેય બહાર નહીં ઉડે। રબર ઢીલું થતા લોટ બહાર ઉડશે, જો તમારી રીંગ ફિટ બરોબર નહીં થઈ હોય તો લોટ બહાર ઉડશે। પણ આ રીતે કમ્પ્લીટ તમારી રીંગ તૈયાર કરી અને તમે મૂકેલી હશે ને તો ઘંટીમાંથી લોટ ક્યારેય પણ બહાર નહીં ઉડે। હવે અત્યારે મારે લાડવાનું દળવાનું છે, તો લાડવાનો લોટ દળવા માટે થઈને જાળી ફિટ કરવાની છે। હવે લાડવાનું દળવા માટે અહીંયા આપણે 3 નંબરની જાળીનો ઉપયોગ કરશું। તો જાળી આ રીતે આપણે ફિટ કરવા માટે થઈને જે અંદરનો ભાગ છે ને એમાં જાળી એકદમ સરસ ફિટ કરી દેવાની। અહીંયા જુઓ
આ રીતે જાળીને એકદમ સરસ ફિટ કરી દેવાની. જાળી ફિટ કર્યા પછી આ દરવાજો બંધ કરી દેવાનો અને દરવાજા ઉપર જે આ લોક છે આ લોકને એકદમ ફિટ કરી દેવાનું. લોક ઢીલો હશે ને તો પણ તમારો લોટ બહાર ઉઠશે. અહીંયા જુઓ કે આ લોક મેં એકદમ ટાઈટ ફિટ કરી દીધો. આપણે અંદરનું કામ તો કમ્પ્લીટ થઈ ગયું, પણ હવે અનાજ આપણે ઘંટીમાં ક્યારે નાખવું એ ખાસ મહત્વનું છે. ઘંટીમાં આ બધી આપણે પ્રોસેસ કરી લીધા પછી ઘંટીનો દરવાજો એકદમ સરસ બંધ કરી દેવાનો. એકદમ સરસ દરવાજો બંધ કરી દીધા પછી વાયર છે એ જે આ રીતના એનો ભાગ આવે છે એમાં આ રીતે વાયર આપણે કાઢી લેવાનું છે, જેથી ઘંટીનો દરવાજો એકદમ સરસ બંધ થઈ જાય. હવે ઘંટીમાં અનાજ ક્યારે નાખવું એ વાત ખાસ મહત્વની છે. ઘંટીમાં અનાજ ભરી અને પછી તમે ઘંટી ચાલુ કરશો તો લાંબા ટાઈમે તમારી ઘંટી ખરાબ થઈ જશે. પણ મને જ્યારે મેં આ ઘંટી લીધેલી ને ત્યારે ઘંટીના કારખાનાના માલિક હતા, એમણે મને આ સિક્રેટ વાત જણાવેલી કે ઘંટીમાં તમે પહેલા ઘંટી ચાલુ કરી દો. આ ઘંટી ચાલુ કરી દીધી. ઘંટી ચાલુ કર્યા પછી જ આપણે ઘંટીની અંદર આ રીતે ઘઉં ઉમેરવાના છે. અને તમે જુઓ કે ઘઉં ઉમેરતા જ આપણી ઘંટી તરત ચાલુ થઈ ગઈ. હવે ઘંટીનું ઢાંકણ બંધ કરી દઈશું અને ઘઉં દળાઈ જાય એ પછી આગળની પ્રોસેસ જોશું. હવે જુઓ ઘંટીમાં રહેલું બધું જ અનાજ દળાઈ ગયું છે. આમાં બિલકુલ ઘઉં દેખાતા નથી. પણ આ ઘંટી ફરતી જ્યારે બંધ થઈ જાય અને આ ઘંટીમાં મારે આ રીતે વિસલ વાગે છે, ઘંટીમાં વિસલ વાગે ને ત્યારે જ આપણે સ્વિચ બંધ કરવાની. ત્યાં સુધી સ્વિચ બંધ નથી કરવાની. જો તમે આમાં ઘંટીમાં અનાજ નથી પણ તમે સ્વિચ બંધ કરી દેશો ને તો આ ઘંટી ફરતી બંધ થઈ જશે. પરિણામે ઘંટીની અંદર અનાજ રહી જશે અને અંદર ધનેડા પડશે. એટલે ઘંટીમાં રહેલું બધું જ અનાજ દળાઈ જાય, એક એક દાણો દળાઈ જશે ને પછી વિસલ વાગશે અને પછી ઘંટી બંધ કરવાની. તો અહીંયા જુઓ કે આપણી ઘંટીમાં વિસલ વાગે છે. હવે હું સ્વિચ બંધ કરી દઉં છું. તો સ્વિચ બંધ કરી દીધી છે. હવે 5 મિનિટ રહીને પછી આપણે દરવાજો ખોલવાનો છે, જેથી ઘંટીમાં અંદર થોડો ઘણો લોટ ઉડેલો હશે ને તો એ લોટ એકદમ શાંત થઈ જશે. પછી જ આપણે આ રીતના ઘંટીમાં રહેલ ઘંટીનો દરવાજો ખોલશું. તો હવે અહીંયા જુઓ 5 મિનિટ પછી આપણે આ ઘંટીનો દરવાજો ખોલ્યો. હવે આ ઘંટીનું જે આપણે કોથળી છે ને એને આ રીતે ટેપ કરવાની, જેથી કોથળીમાં રહેલો બધો જ લોટ છે ને એ ડબ્બામાં આવી જશે. હવે જે આપણે ચાપડા ફિટ કરેલા છે ને એ ચાપડા ખોલી લેવાના. ચારે ચાપડા ખોલી અને પછી તમે થોડું આ રીતે ટેપ કરશો ને એટલે કોથળીમાં રહેલો બધો જ લોટ આપણે આ ડબ્બામાં આવી જશે. અને હવે જુઓ કે આપણે જે ન્યૂઝપેપર રાખેલું છે એની ઉપર જ આપણે આ ઘંટીનો જાળી કાઢશું ને એટલે વધેલો લોટ હશે ને એ બધો લોટ આ ન્યૂઝપેપર ઉપર આવી જશે. અને તમે આ ન્યૂઝપેપર ભેગું કરશો એટલે તમારે બધું જ લોટ એમાં આવી જશે. પણ આ ન્યૂઝપેપર બહાર કાઢતા પહેલા આપણે અંદરની આ જાળીની સફાઈ કરી લેવાની છે. તો જો આપણે બોલ એકદમ સરસ ટાઈટ કરેલો છે ને બોલ ખોલી લેશું. દરવાજો ખોલશું અને હળવેથી જાળી બહાર કાઢી લેશું. હવે ઘણી વખત એવું બનતું હોય છે કે આ જાળી ખરાબ થઈ જતી હોય છે. એનું કારણ એ છે કે જાળી તમે આમાંથી કાઢી ઘંટીમાં જાળી રાખવાથી જાળી ગરમ થઈ ગઈ હોય છે અને તમે જો આ રીતે ઉલટી રાખશો ને તો જાળી પોળી થઈ જશે ગરમીને હિસાબે અને પરિણામે તમારી જાળી ખરાબ થઈ જશે. એટલા માટે જાળી આ રીતે રાખવાની. હવે આ ઘંટીની આપણે એકદમ સરસ સફાઈ કરવાની છે. ઘંટીની સાથે જ આ રીતે એક બ્રશ આવે છે, તો એ બ્રશની મદદથી આપણે બધો જ લોટ આ રીતે કાઢી લેશું. હવે જે જાળીમાં રહેલો લોટ છે ને એ પણ આ રીતે તમે બ્રશની મદદથી સાફ કરી લેવાનો. અને હવે જુઓ કે આપણે ઘંટીનો ઉપરનો ભાગ સાફ કરતા બધો જ લોટ આ ન્યૂઝપેપર ઉપર પડેલો છે, એટલે ઘંટી સાફ કરવામાં તમારે બિલકુલ પરેશાની નહીં થાય. હવે આ ન્યૂઝપેપર તમે આ રીતે ભેગું કરશો એટલે બધો જ લોટ તમારો ન્યૂઝપેપર ઉપર આવી જશે અને ડાયરેક્ટ આપણે ડબ્બામાં લઈ લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો
કે ઘંટી સાફ કરતા મને બિલકુલ વાર નથી લાગી. માત્ર 2 થી 3 મિનિટમાં જ મેં આ ઘંટી સાફ કરી લીધી છે. હવે આ ઘંટીમાં થોડો ઘણો જે લોટ રહેલો હોય ને એને આપણે એકદમ સરસ સાફ કરી લેવાનો છે. તો ફરી પાછું આપણે આ રીતે ન્યૂઝપેપર રાખી દેશું અને કોઈ આ રીતના નકામા બ્રશથી, ટૂથબ્રશ હોય છે એ ટૂથબ્રશથી ઘંટીની આ રીતના જે ભાગ છે ને બધા ભાગમાં ટૂથબ્રશ ઘસવાનું, જેથી ઘંટીમાં થોડો ઘણો લોટ ચોટેલો હશે ને તો એ પણ નીકળી જશે. ઘણી વખત એવું બનતું હોય છે કે તમે મહિને, 1.5 મહિને કે 20-25 દિવસે ઘંટી સાફ કરો ને એટલે ઘંટીમાં કાં તો ઝાડા બાજી ગયા હોય, કાં તો ધનેડા પડી ગયા હોય. તો આ બધું બનવાનું કારણ છે કે ઘંટીમાં તમારે થોડો લોટ રહી જતો હોય. ઘંટીની સફાઈ ખાસ જરૂરી છે. એકદમ સરસ સાફ કરેલી ઘંટી હશે ને તો ઘંટીમાં ક્યારેય પણ ઝાડા નહીં બાજે કે નહીં ધનેડા પડે. અને આગળ હું તમને એક સિક્રેટ વસ્તુ જણાવવાની છું કે જેનાથી ક્યારેય પણ તમારી ઘંટીમાં કોઈ પણ વસ્તુ ખરાબ નહીં થાય. તો અહીંયા તમે જુઓ કે ટૂથબ્રશની મદદથી મેં આ રીતે ઘંટીમાં એકદમ સરસ સફાઈ કરી લીધી છે. દરવાજામાં રહેલો લોટ પણ મેં આ રીતે કાઢી લીધો છે. બ્રશની મદદથી સાફ કરી લીધા પછી કપડાથી આ રીતે લૂછી લેવાનું, જેથી થોડો ઘણો લોટનો ભાગ હોય ને તો એ પણ નીકળી જાય. દરવાજાનો ભાગ પણ આ રીતે લૂઈ લેવાનો. હવે જે અંદરના ભાગમાં થોડા ઘણા લોટના કણ રહી ગયા હોય ને તો એને કપડાની મદદથી આ રીતે સાફ કરી લેવાનું. હવે અહીંયા આપણી ઘંટી એકદમ સરસ ચોખ્ખી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે ન્યૂઝપેપરમાં રહેલો લોટ વેસ્ટ છે અને અહીંયા તમે જોઈ શકો છો કે અડધી ચમચી જેટલો જ લોટ આપણો વેસ્ટ થયો છે. હવે આ ઘંટીની આપણે કઈ રીતે જાળવણી કરવાની, ઘંટીની આમનામ આપણે ધનેડા કે ઝાડા ન પડે એના માટેની કઈ વાત ધ્યાનમાં રાખવાની. હવે ઘંટીમાં ધનેડા ના પડે એના માટેની ખાસ જાળવણીની એક રીત છે, જે છે બોરિક પાવડર. તો બોરિક પાવડર આપણે અનાજ કે કઠોળમાં નાખવા માટે ઉપયોગમાં લેતા હોઈએ છીએ. એ જ બોરિક પાવડરનો ઉપયોગ આજે આપણે કરશું. તો આ રીતે કોટનના કપડાના નાના નાના ટુકડા લેવાના અને દરેક ટુકડામાં આપણે અડધી ચમચી જેટલો બોરિક પાવડર ઉમેરવાનો. તો આ રીતે 4 થી 5 પોટલી આપણે બનાવવાની છે. આ રીતે કરી અને પોટલી વાળી લેવાની. ઘરમાં રહેલું કોઈ પણ કોટનના કપડાનો તમે ઉપયોગ કરી શકો છો. આ રીતે પોટલી તૈયાર કરી લેવાની. તો આ રીતે બધી જ પોટલી તૈયાર કરી લઉં છું. ફોલ્ડ કરી અને આ રીતે ગાંઠ બાંધી લેવાની. હવે જે આપણે બોરિક પાવડરની પોટલી તૈયાર કરેલી છે ને એ પોટલી આપણે આ રીતે અહીંયા એક મૂકી દેવાની. અંદરના ભાગમાં આ રીતે મૂકી અને દરવાજો બંધ કરી દેવાનો. અને 2 પોટલી છે એ આ રીતે આપણે આ ખૂણામાં મૂકશું. અને જે આપણે કોઠીમાં કે ડબ્બામાં લોટ દળેલો છે એ ડબ્બો પણ એકદમ સારી રીતે ધોઈ અને સાફ કરી લેવાનો. જે આપણી આ કોથળી અને જાળી છે એ પણ સારી રીતે ધોઈ લેવાના. આ બધું ધોઈ ચોખ્ખું કરી અને પછી જ ફરી પાછું આપણે ઘંટીની અંદર મૂકવાનું. હવે બાકી રહેલી 2 પોટલી છે એ આપણે ઉપરના ભાગમાં મૂકી દેશું. જે આ ભાગ છે ને એમાં આ રીતે મૂકી દેશું. આ રીતે તમે પોટલી રાખશો ને એટલે અહીંયાથી પણ કોઈ જાતના ધનેડા કે ઝાડા નહીં બાજે કે નહીં તમારા ઘંટી બિલકુલ ખરાબ થાય. તો આ રીતે આપણે 4-5 પોટલી કરી અને મૂકી દેશો ને એટલે ક્યારેય પણ તમારી ઘંટી ખરાબ નહીં થાય. બાય ચાન્સ તમારી પાસે બોરિક પાવડર ના હોય તો તમે તમાલપત્રનો ઉપયોગ કરી શકો છો. તમાલપત્ર પણ જે રીતે આપણે આ બોરિક પાવડરની પોટલી રાખેલી છે ને એ રીતે આ રીતે તમારે તમાલપત્ર 2-4 ગોઠવી દેવાના. આ રીતે તમે 2 તમાલપત્ર ઉપર રાખી દેજો અને 2 તમાલપત્ર આ રીતે
અંદર મૂકી દેવાના, તો પણ તમારી ઘંટીમાં બિલકુલ જીવાત કે ધનેડા નહીં પડે. તો આવી બધી જ નાની નાની બાબત તમે ઘંટીમાં લોટ દળવા ટાઈમે ધ્યાનમાં રાખશો તો ઘંટી એ લાંબા સમય સુધી તમારી ખરાબ નહીં થાય, ઘંટીની જાળવણી એકદમ સરસ રહેશે અને ઘરે તમે એકદમ સરસ ઇઝીલી લોટ દળી શકશો. તો ફ્રેન્ડ્સ, આજની ટિપ્સ તમને કેવી લાગી અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો? ઘંટીની મેં દરેક નાની નાની બાબત તમને આજે જણાવેલી છે. હજી પણ જો તો કોઈ પણ તમારા ક્વેશ્ચન હોય તો મને કમેન્ટમાં પૂછજો, એના આન્સર હું તમને આપીશ. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.